પણ દર્શન કરતા ઓય તો પહેલા પાપ ધવાય પહેલા દર્શન કરતા આપણા પહેલા પાપ ધવાય પ્રભુજી આનો દેવને પૂજવા દાયરામાં પી કોઢિયાના કોઢમાં ઓ દાદો સાજા કરે શરીર જી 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 ઓ દાદો સાજા કરશે શરીર રામદેવની જ્યારે હાજરી છે 2 મિનિટ હંધાય માતાઓ બહેનો ભાઈઓ હંધાય 2 મિનિટ તાલીઓનો તાલાપો મજા આવે ભેરવો રાક્ષસ માર્યો ભેરવો રાક્ષસ માર્યો વાલે પલમાં ગઈ સહાયો
રામાપીરની હાજરી થઈ છે ત્યારે મને ગમે છે અહીંયા બેનો દીકરીઓ પણ બેઠા છે રામાપીરે જન્મ શું કામ લેવો પડ્યો આમ જો તો કાળિયો ઠાકોર છે દ્વારકી નગરીનો રાજા છે પણ જો ઈ આવ્યો હોય ને તો એક દીકરીના આહુડે આવ્યો છે દીકરીના આહુડે આવ્યો છે અજમલ રાજાની ભક્તિ તો હતી એનેથી જો વધી જોઈ ને તો દીકરીનો ફોકાર હતો કેવો ફોકાર દાદા તમને સગુણા ये वाला साधी समझ के बाद बोले रामदेव जी महाराज मरी कुकुवाना करम भागलानी देवी मरी सोटीला ना सानी गानी देवी परिवारी मरी मेलडी
દાદા હમીરિયાની દેવી સૌ લાલ પરિવારી મેરડી હોય અને બેટા હાડા તંગીનું મળું પડ્યું હોય અને જો મળું બેઠું ન કરું ને તેથી મને હમીરિયાની દેવીને મને ખોટ લાગી જાય ભાઈ. હમીરિયાની મને લાલ પરી મને મ્યાલડી ને શું ટકોરો માર્યો મારી ના કોળની માલીબાઈ રતનબાઈ બેઠા છે કદાચ મારું કુકા બાબા કદાચ મને રતનબાઈ ને હાથ કરે અને બેટા જો હોની વેળામાં આવીને ઊભી ન રહો ને એ તેરી મને કુકવાવાની મને રતનબાઈ ને ખોટ લાગી જાય ભાઈ. જેના કુળમાં આવા આટારા દેરા બેઠા હોય અને કદાચ મારી ચામુંડ મારી લાલપરી મેરડી માથે ભાવ હોય મારી રતનબાઈ માથે ભાવ હોય અને બેટા મારા પહુડાઓને જો ઓશિયારા થવા દઉં ને તેથી મને કુકવાવાના કરમ ભાગલાની દેવીને મને ખોજ લાગી જાય ભાઈ. મારી સિધુડિયા દેવની દેવી મારું કુકવા કુળનું જો મદદરીએ ઝાડ ડૂબવા દઉં ને ત્યારે મને સિધુડીને મને ખોજ લાગી જાય ભાઈ.
ચામુંડ, હું લાલપરી મેરડી, હું રતનબાઈ સિંધુડી, મારા કુકવાવા કુંડી માલિકો જો નબળો નિહાકો નાખવા દઉં ને એ તરી તો મને ખોઈ નાખી જાય હો. મારા બાપ વરવા પોતડીની દીદી, મારી માં સિંધુડી, મારી માં મેલડી, મારી વાઘલિયા ઉબરા પાનિયાની, મારી માં પોતડીની પડાયોની. મારા દાદા એ વરવાની દેવી, મારી માં પોતડીની પડાઈ. મને વરવાની દેવી મારી વસ્તી ગરીબી બતાવો, અને બેટા મારી વસ્તીની જો ગરીબી અને મારી વસ્તીની ગરીબી જો રેતી મેલું અને દુબરું પાણી મેલી હારાનો હંગાત કરી અને બેટા જો 100 ઘડી વેગરી જાવ ને તેથી મને પોતડી દેવી મને સિંધોડી મેરડીને ખોટ લાગી જાય. દરિયાના વેગળા જાજવી કાર નારી, મારી ખાંડિયાની રંગ સોનું નીલે નારી. મારી દુબળી વસેથી હામે કોઈ લાગ્યો લાગ માંડે, મારી દુબળી વસ્તી સામે કોઈ લાગ્યો લાગ માંડે અને બેટા જો લાગ્યાનો લાગ પૂરો પડવા દઉં ને તેથી મને વરવા પોતળીની દેવી મને સિંધુડીની મને ખોટ લાગી જાય ભાઈ. મને મેલડી ને બતાવો મારી નો.
પડાયું ની ને નારી મારી માં કોતડી ની પડાયું ની મારી માં ને અડી જહો માં સદાય તારી ભાઈ મારી યજના યજના તન વધા મારા નવકુળ નાગના ભાણે મારી યજના ભમરિયા રથના કનાર ઈરખે તલા તન વધા મના મારી માં ચામુંડના યાગેવા મારી માં ધાવડીના યાગેવા વિરાટ ન બધા મારી મકવાણાના छोटी लाला सानी गली क्षमा बेटा आज मकवाणा ना कर भागलानी देवी छोटीलानी देवी साउंड सौ અને મારા દીકરા જે તારા રુદિયાનો ભાવ છે ને મને મકવાણાની ચાઉંડ મને તારો ભાવ આલો લાગ્યો છે બેટા અને કદાચ મારા નામનું ઓઢણું આ પાનું ઓઢ્યું છે ને પણ બેટા જો મારા પહુડાઓને જો ભૂખા રહેવા દઉં અને જો હોશિયારા બનવા દઉં ને તેની મને મકવાણાની મને ચાઉંડ ને ખોટ લાગી જાય साजा हर ख्याया पहुरा रे मरी चौक वाली मेलडी नो नवरंगो मांडवो रोयो भले तू भगवा भेखनु के हम सो અને કદાચ આ પ્રભાતમાં પોરની માલી મારી મકવાણાની ચાઉંડ આવી હોય અને બેટા ખમા કહું યા જુગમાઈ મારો વાંસવા જાવ ને એ તેની તો મને મકવાણાની ચાઉંડ મને ખોલ લાગી જાય ભાઈ खड़ा ना रावली दिल मरिया तारी गाली धावली मरी भगवा देखनी मानेली अरे ए भगवा देखनु तो निर्धनिया नु नाणु छो आज मकवाणा कुळनी मालिका कदाच भगवा जनाली आ धावणी बैठी हो અને મારા મકવાણા કદાચ હાડના માંગે બેટા જો જીતના નો દઉં ને એ તેની તો મને ધાવડીને જગતમાં ખોટ લાગી જાય હો જગતમાં ખોટ લાગી જાય હો हवा रुपयानी माली बाप सेड़ी देती रखला वाणियानी दुकाने
હવા રૂપિયામાં પસેડી વેચી અને ધાવડીના નિવટ લેવા ગયો પણ તે પેથી કીધું નગર છે હવા રૂપિયાના મારી ધાવડીના નિવેદ આપો પણ જોઈજો આ કોઈ મારે ખાવા નથી લઈ જવું આ તો મારી ધાવડીને ખવડાવવું છે ને જમાડવું છે નગર શેઠામાં કઈ ફેરશેર ન કરતા તઈ વાણિયાની જાય વેપારી હલકા નિવેદ દીધા ખોભાઈની માલી બાજિયા પેથી નિવેદ લીધા અને પેથી જ્યાં નિવેદ સામું જોવે તે મુખમાંથી શબ્દ નીકળ્યા નગર છે હું તમને ના નતો પાડતો કે મારે ખાવા નથી લઈ જવું આ તો મારી ધાવડીને જમાડવી છે આમાં તમે દગો કર્યો અને તઈ નગર શેઠને એમ થયું હું આ ઉમેડાનો નગર છે અને મારા સામે આવું રાખું ભિખારી બોલી જાય અને ઉમેડાનો નગર શેઠ હરખલો વાણીઓ ઊભો થઈ પેથિયા માથે એક ડુબાનો ઘા કરી લીધો પેથિયાની પેલી પાઘડી નો યાતો વિખાઈ ગયો પેથિયાની પેલી પાઘડી નો યાતો વિખાઈ ગયો ક્યાં ગઈ મારી ધાવડી ક્યાં ગઈ મારી બધી દાળ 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 આહુડા પડે છે અને રોતો રોતો રાતડા ખડાની ધારે આવ્યો ઝૂંપડામાંથી કુંડળી નીકળી તેથી હામું જોવે ત્યાં તો આંખમાં આહુડા પડે છે કુંડળી હળી કાઢી ઉભી રહી કા પેથિયા કેમ રોસ પેથિયાએ કીધું કુંડળી હું કેમ રોવ સોઈ મને પૂછ મને પૂછ મારી ધાવડી મારો ધણી મટી ગઈ મારી ધાવડી મારો ધણી મટી મને હરખલા વાણિયા મારા માથે ઢોલનો ઘા કર્યો મને ઢોલ મારી એનો મને દુઃખ નથી પણ હવા રૂપિયાની માલિકા મારી ધાવડીના નિવત લઈ આવ્યો તો મારી ધાવડીના નિવત ધૂળમાં ઠોરાઈ ગયા ને મને પેથિયાને દુઃખ તો ઈ વાતનું છે તેદી સુકે આજ છે ભાઈ નાકની રાવ ગરીબની ફરિયાદ કોણ સાંભળે પણ તઈએ પુરડી ઈ રાતડા ખણાની ધારમાંથી લાકડીના ટેકે કંડિયો ટીંગાતો તો કંડિયો અને કંડિયા પાઈએ જઈ અને પુનડી ઊભી રહી હો અને પુનડીના મુખની મારી પાછી શબ્દ નીકળ્યા મળે તારો પેથિયો દુબરો હું પુનડી દુબરી દુબરી અરે આ પેથિયો દુબરો કુંડળી દુબરી અમારું ઝૂંપડું દુબરું પણ મને લાગે આજ મારી ધાવડી તું દુબરી બની ગઈ તું દુબરી બની કાકો હવાની નાગણી બની કડિયામાં હતાઈ ગઈ રાફડામાં હતાઈ ગઈ મારી ધાવડી ને કોક વાદી ને કડી રે કડી ને વિયો ગયો નકર મારા પેથિયા માથે ઘા થાય નહીં એ પેથિયો દુબળો કુંડળી દુબળી પણ આજ અમને એમ લાગે છે કે મારી ધાવડી તું દુબળી બની જ્યાં કુંડળી આવો મુખની માલિકાથી સવાલ કાઢ્યો ને લાકડીના ટેકે કંડિયો ટીંગાતો તો ની કંડિયાની માલિકા દાંતની કચડાટી બોલાવી રેવા દે કુંડળી મને હુદ્દી ને મને લગાય માં મને ટપોરા માર માં મને તાના માર માં મારો પેથિયો દુબરો છે મારી કુંડળી દુબરી છે ધાવડી દુબરી નથી અને હા ભાઈ હરખલા વાણીએ ઢોલનો ઘા કર્યો ની પેથિયા માથે નહીં મને ધાવડી માથે કર્યો અને હા ભાઈ બેટા કદાકી હરખલા વાણીએ ઢોલનો ઘા કર્યો છે ને પણ બેટા કાલ હવારનો દી ઉગે અને હરખલો વાણીઓ કદાચ એને ઢોલિયા માથેથી ધરતી માથે પગ દીએ
અને બેટા ધરતી માથે પગ દીએ જો હવા મેઘની નાગણી બની જો ડહ નો કરું અને જો હરખલાને મારું નહીં ને એ તરી તો મને ભગવા ભેખની મને ધાવડીને ખોજ લાગી જાય હા ભાઈ કદાચ તું નાગરી બની અને હરખલાને કહી દે અને હરખલો મરી જાય મારી આ જગતને ખબર ન પડે તેથી ધાવડીએ માર્યો જગત તો એવી વાતો કરે કે હરખલા વાણીને કઈ ઝેરી જનાવર કઈડું મરી ગયું અરે ના મારી ફૂલડી હું ધાવડી મારું યા બોડ છોડી જને મારું બોડ છોડી જને મારું આ ભાઈ નાગરી બની ડહ કરું હરખલા વાણીને મારું અને હરખલા વાણિયાની નનામી બંધાય અને હરખલા વાણિયાને ઘરના તાકાની દુકાન છે કાપડની દુકાન છે બેટા માણા મરી જાય તો એની નનામીને ખાપણ કેવડું જોય મારી વધીને 2 મીટર 2.5 મીટર 3 મીટર એ બેટા મેં ધાવડીએ માર્યો જગતને કેમ ખબર પડે એ હરખલાની નનામી બંધાય 1 મીટર નહીં 2 મીટર નહીં 2.5 મીટર નહીં 1 ગજ નહીં 2 ગજ નહીં તાઈ કદાચ 52 ગજનું હરખલા વાણિયા માથે ખાપણ ઓઢાડે અને પગ ઢાકે ને માથું ગાળું કરું અને માથું ઢાકે અને જો પગ ગાળા કરીને ગાળા માથે નનામી કાઢું તો મારો ધાવડીનો મારેલો જહો સદાય તમારી હે મારા વાલા હે મારા વિહાના ભાઈઓ હનમો પડ્યો ભો ભાઈઓ હનમો પડ્યો બોય તેદી બેઠી થી તું ભરતના ભલકે ભલકે અરે રે તેદી વિશરે ભુજા ધારણ કરી માવી હો એને ધર્મ આરે તાર હોય ને
ક્યારનામાં થાંભલે બેઠા બેઠા કોક એવો શબ્દ આવે છે ને તો ડૂબી જાય છે માંડવામાં આ તો સરોવરનો કાંઠો છે અહીંયા તો જાત જાતના પંખીડા આવે ભાઈ કોઈ પેટ ભરવા આવે કોઈ જમવા આવે એ કોઈ જોવા આવે હાલો હાલો કેવો કમાન્ડવો કરે કોઈ જમવા આવે પ્રસાદ લેવા આવે કોઈ જોવા આવે કોઈ તમાહા જોવા વાળા આવે અત્યારે જ્યાં હાંસલા બેઠા છે ને આ દર્શન કરવા વાળા બાકી તો ઘરે હંધાઈ લે છે જીંદરે હંધાઈ ને આવે સતાઈ બેઠા છે સુતા કે કોક મીઠડા મેરામણીની માલિકાથી કોક એવી મીઠી મેર આવી જાય ઈ વેરની માલિકા કોક હાસા મોતીડા મળી જાય હાસા મોતીડા હાસા મોતીડા હાટુ દરિયાના કાંઠે ભૂખું બેહવું પડે મને વેરે વેરે મોતીડા નો આવે કોક દીકરી મોતી આવે બધા આજે વિહરી અને જીજીયા વાળી મેરડીઓ કદાચ આ સમય અંતરથી હાથ કરે બેટા અને પ્રભાતના પોલની માલિકા રાજા કરણની વેળા થવા જઈ રહી છે અને આવી વેળાની માલિકા કદાચ જીજીયા વાળી મેરડી બેટા કદાચ કોઈના આંખમાં આહુડું આવે કોઈના હૃદયની માલિકા એ કોઈનો રૂડિયો પડતો હોય હૈયામાં દુઃખ પડ્યું હોય અને બેટા જો એનું દુઃખ હેરીને હાલી ન જાવ ને તેથી મને જીજીયા વાળી મેરડીને મને ખોટ લાગી જાય ભાઈ